હેલો એવરીવન, વેલકમ ટુ સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલ. સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરશું 6 જાન્યુઆરીના તમામ મહત્વના કરંટ અફેર. સૌથી પહેલા તો આપણી ટેલિગ્રામ ચેનલ જોઈન કરી લેજો. સ્ટાર એજ્યુકેશનની તમામ ઓફિશિયલ અપડેટ તમને આ ટેલિગ્રામ ચેનલમાં મળતી રહેશે. માત્ર ટેલિગ્રામમાં જઈ તમારે સર્ચ કરવાનું છે સ્ટાર એજ્યુકેશન, એટલે આ પ્રકાર ટેલિગ્રામ ચેનલ મળી જશે. તો સૌથી પહેલા તો આપણે આ 10 પ્રશ્નો પૂછીએ છીએ જેનો આન્સર તમારે આપવાનો હોય છે કોમેન્ટ બોક્સની અંદર. તો આજના 10 પ્રશ્ન તમારી સામે સ્ક્રીન ઉપર અવેલેબલ છે. કોમેન્ટમાં અટેન્ડ કરવાનો પૂરો પ્રયત્ન કરવાનો છે. આપ સૌ માટે આ 10 પ્રશ્ન ક્રિએટ કરેલા છે, તો આપ સૌ આન્સર આપો એવી આપ સૌને રિક્વેસ્ટ છે. તો સૌથી પહેલો ક્વેશ્ચન છે કે સંયુક્ત રાષ્ટ્ર દ્વારા કયા વર્ષને બાજરાનું વર્ષ જાહેર કરવામાં આવેલું છે? ઓપ્શન પણ આપેલા છે, ઓપ્શનમાંથી એટેન્ડ કરવાનો પૂરો પ્રયત્ન કરજો. મિસ યુનિવર્સ 2021 આનું ટાઇટલ કોણે જીતેલું છે? તો હાલમાં 70મી મિસ યુનિવર્સનું ટાઇટલ કોણે જીતેલું છે એનો આન્સર આપવાનો છે. ઓપ્શન આપેલા છે તમને: માનુસી ચિલ્લર, હરનાઝ કૌર સંધુ, હરનાઝ યુસુફા અને ટેમી બ્યુમોન્ટ. આમાંથી આન્સર આપવાનો છે. હાલમાં જ ચીનમાં ભારતના નવા રાજદૂત કોણ બન્યું છે? ઓપ્શન આપેલા છે, અટેન્ડ કરવાનો છે. હાલમાં જ નવા ભારતના ડેપ્યુટી નેશનલ સિક્યુરિટી એડવાઇઝર તરીકે કોની નિયુક્તિ થઈ છે? એ પછીનો પ્રશ્ન છે કે હાલમાં જ ગુજરાત હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ કોણ છે? હાલના ગુજરાતમાં પંચાયતી રાજનો અમલ ક્યારથી થયેલો હતો એના માટે પણ ઓપ્શન આપેલા છે, અટેન્ડ કરવાનું છે. ત્યારબાદ ગુજરાતમાં મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી છે, એમણે સ્વતંત્રતા દિવસની ઉજવણી કયા જિલ્લા ખાતેથી કરી હતી? હાલમાં તો ગુજરાતના મુખ્યમંત્રી છે એ કોણ છે? ભૂપેન્દ્રભાઈ પટેલ છે. પણ જ્યારે સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવામાં આવેલી હતી બરાબર, ત્યારે મુખ્યમંત્રી કોણ હતા? વિજયભાઈ રૂપાણી. તો એમણે આમાંથી કયા જિલ્લામાંથી ઉજવણી કરેલી છે એનો આન્સર તમારે આપવાનો છે કોમેન્ટમાં. હાલમાં જ જાહેર થયેલા ગુડ ગવર્નન્સ ઇન્ડેક્સમાં કયું રાજ્ય પ્રથમ ક્રમ પર છે? હવે જો આમાં કેટેગરી નથી આપેલી, મોટા રાજ્ય નાના રાજ્ય, પણ ઓપ્શન ઉપરથી તમને ખબર પડે કે કયા રાજ્યનું પૂછેલું છે. મોટા રાજ્યની જ વાત થાય છે એટલા માટે. તાજેતરમાં કયા રાજ્યની સરકારે વતન પ્રેમ યોજનાનો શુભારંભ કરાવેલો છે? અને એ પછીનો લાસ્ટ ક્વેશ્ચન છે કે હાલમાં ટ્વિટરના નવા સીઈઓ કોણ બન્યું છે? તો એના માટે પણ ઓપ્શન આપેલા છે. તો આપ સૌ છે કોમેન્ટમાં આ પ્રશ્નો એટેન્ડ કરજો. અને હજી પણ બહુ ઓછા લોકો કોમેન્ટમાં બધા ક્વેશ્ચન છે એટેન્ડ કરે છે. તો આપ જેટલા પણ લોકો વિડીયો જોવો છો, આપ સૌને રિક્વેસ્ટ છે કે થોડોક ટાઈમ આપી આ ક્વેશ્ચન અટેન્ડ કરવાનો પૂરો પ્રયત્ન કરો. તમારા માટે ક્વેશ્ચન ક્રિએટ કરેલા છે. ઓકે, તો તમે એટેન્ડ કરશો તો મને પણ મજા આવશે, અને જેમ આપ સૌનો સહકાર વધશે એમ આવું નવું કંઈક નવું આપણે કરતા રહેશું. ચાલો શરૂ કરશું આજના કરંટ અફેર. તાજેતરમાં કયા રાજ્યમાં 4800 કરોડ રૂપિયાની 22 પરિયોજનાઓ છે એનો વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા શુભારંભ કરવામાં આવેલો છે? તો 4800 કરોડ રૂપિયાની આ 22 પરિયોજનાઓ છે એનો શુભારંભ કરવામાં આવેલો હાલમાં જ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા કયા રાજ્ય ખાતેથી? મણિપુર રાજ્ય ખાતેથી. તો ઓપ્શન સી અહીંયા આપણો આન્સર થશે. તો 4800 કરોડ રૂપિયાની 22 પરિયોજનાઓ છે એનો શુભારંભ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ કરાવેલો છે. હવે આ 22 પરિયોજના છે, તો શું આપણે 22 યાદ રાખશું? તો કે ના, જેટલી અગત્યની છે એ જ યાદ રાખશું. તો જેટલી પણ અગત્યની છે 4-5 યોજનાઓ એ અહીંયા મેં તમને શોર્ટલિસ્ટ કરી દીધી છે. સૌથી પહેલા તો આપણે યાદ રાખી લઈએ કે મણિપુરના મુખ્યમંત્રી કોણ છે? એન બિરેન સિંઘ મુખ્યમંત્રી છે. રાજ્યપાલ લા ગણેશન છે. તો આ મણિપુરના મુખ્યમંત્રી અને રાજ્યપાલ યાદ રહી ગયા. આગળ વધશું હવે. તો સૌથી પહેલી વાત કરશું ઇમ્ફાલથી સિલચરને જોડનાર એક બ્રિજ છે, સ્ટીલનો બ્રિજ છે, એને યાદ રાખશું. બરાક નદી ઉપર એક તો આ બ્રિજ બનેલો છે અને આના માટે ખર્ચો આવેલો છે 75 કરોડ રૂપિયાનો. ત્યારબાદ ઇમ્ફાલની અંદર જ છે એક થોબલ જળ સંચરણ પ્રણાલી બહુઉદ્દેશીય પરિયોજના છે, એનો શુભારંભ કરાવેલો છે. બહુઉદ્દેશીય એટલે કે મલ્ટીપર્પઝ પ્રોજેક્ટ, અંગ્રેજીમાં કહીએ તો મલ્ટીપર્પઝ પ્રોજેક્ટ, અને આનું શુદ્ધ ગુજરાતી કહીએ તો બહુઉદ્દેશીય. ઓકે, તો કુલ 280 કરોડ રૂપિયાનો આખો પ્રોજેક્ટ છે, એનો શુભારંભ કરાવેલો પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ. ઓકે, અતિ આધુનિક હોસ્પિટલ છે એનો શુભારંભ કરાવેલો 160 કરોડના ખર્ચે બનેલી, ઇમ્ફાલની અંદર જ તે. ઓકે, ત્યારબાદ મણિપુરના કિયામગી ખાતે છે 37 કરોડ રૂપિયા છે એનો એક 200 બેડ વાળી કોવિડ હોસ્પિટલ છે, એનો પણ શુભારંભ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ કરાવેલો. 200 બેડ વાળી કોવિડ હોસ્પિટલ 37 કરોડ રૂપિયાના ખર્ચે બનેલી છે. ઓકે, તો એ પણ યાદ રાખશું મણિપુર ખાતે. મણિપુરનું ગામ પણ યાદ રાખી લેજો અહીંયા.
કિયામગી નામનું ગામ છે ત્યાં. ત્યારબાદ જળ સંરક્ષણ માટે છે તમેંગલોંગ જળ આપૂર્તિ પરિયોજના છે એનો પણ શુભારંભ કરાવેલો. 2387 મોબાઈલ ટાવરનો શુભારંભ કરાવેલો. સૌથી મોટું હોય તો આ જ છે, 1100 કરોડ રૂપિયાનો ખર્ચે આ 2000 થી વધુની સંખ્યામાં ટાવર મણિપુરની અંદર લગાવવામાં આવેલા છે, તો એનો શુભારંભ પણ કરાવેલો. અને ઇમ્ફાલ ખાતે છે હેન્ડલૂમ ક્લસ્ટર અને ક્રાફ્ટ એન્ડ હેન્ડલૂમ વિલેજનો પણ શુભારંભ કરાવેલો. હેન્ડલૂમ ક્લસ્ટર એટલે જે હસ્તકલાથી હાથેથી કાપડ બનાવવામાં આવે, બરાબર, તો એ જે કળા છે એને કહેવાય હેન્ડલૂમ ક્લસ્ટર. ઓકે, તો એનો પણ શુભારંભ કરવામાં આવેલો અને ક્રાફ્ટ એન્ડ હેન્ડલૂમ વિલેજનો પણ શુભારંભ કરાવેલો. તો આટલી જે યોજનાઓ છે મણિપુર ખાતેથી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ કરાવેલી. અને બાકી થોડું ઘણું મણિપુર રાજ્ય વિશે થોડું ઘણું રિવિઝન પણ કરી લઈએ. તો વિશ્વનો સૌથી ઊંચો પિયર બ્રિજ પણ મણિપુર ખાતે બને છે. એની ઊંચાઈ 141 મીટર છે અને કઈ નદી ઉપર બને છે? ઈજાઈ નદી ઉપર બને છે. મણિપુરમાં નટ સંકીર્તન નામના એક ઉત્સવની પણ ઉજવણી કરવામાં આવેલી હતી. મણિપુરનું માઉન્ટ હેરિયેટ છે, એનું માઉન્ટ હેરિયેટનું નામ બદલીને માઉન્ટ મણિપુર પણ કરવામાં આવેલું હતું. મણિપુરના તમેંગલોંગ સંતરા છે એને હાલમાં જીઆઈ ટેગ મળેલો હતો. આ ઉપરાંત સિરરખોંગ મરચા છે એ પણ મણિપુરના છે, એને પણ જીઆઈ ટેગ મળેલો હતો. 2021ના જીઆઈ ટેગની વાત થાય છે અહીંયા. ત્યારબાદ વાત કરું તો સિનિયર વુમન્સ નેશનલ ફૂટબોલ ચેમ્પિયનશિપ, એનું ટાઇટલ પણ મણિપુરે જીતેલું હતું. આયોજન કેરળમાં થયું હતું અને ટાઇટલ જીતેલું હતું મણિપુરે. અને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, મણિપુર રાજ્યમાંથી આ ક્વેશ્ચન 100% આવશે. બિંદિયા રાણી દેવી વર્લ્ડ વેઇટ લિફ્ટિંગ ચેમ્પિયનશિપમાં છે ગોલ્ડ મેળવનાર એકમાત્ર ભારતીય ખેલાડી હતા. વર્લ્ડ વેઇટ લિફ્ટિંગ ચેમ્પિયનશિપ ગોલ્ડ મેળવનાર એકમાત્ર ભારતીય ખેલાડી હતી. ભારતને આમાં એક જ મેડલ મેળવેલો હતો અને એ મેળવેલો હતો બિંદિયા રાણી દેવીને. તો આનું નામ ખાસ યાદ રાખી લેજો, અહીંથી 100% ક્વેશ્ચન આવશે. ચાલો, એ પછીનો ક્વેશ્ચન છે કે હાલમાં કયા દેશ છે એને યુરોપિયન યુનિયન કાઉન્સિલની અધ્યક્ષતા 1 જાન્યુઆરી 2022 થી સંભાળેલી છે? યુરોપિયન યુનિયન કાઉન્સિલ છે એની અધ્યક્ષતા 2022 થી સંભાળી છે ફ્રાન્સે. તો આન્સર આવશે ઓપ્શન બી, ફ્રાન્સ. તો હાલમાં જ છે 1 જાન્યુઆરી 2022 થી ફ્રાન્સે છે આની અધ્યક્ષતા સંભાળી છે. યુરોપિયન યુનિયનની અંદર કુલ 27 દેશો છે અને દરેક દેશ છે એને 6 મહિના માટે યુરોપિયન સંઘની અધ્યક્ષતા કરવા મળે છે. તો અત્યારે ફ્રાન્સે 1 જાન્યુઆરી 2022 થી 30 જૂન 2022 સુધી છે આની અધ્યક્ષતા સંભાળશે. અને એ પછી 1 જુલાઈ 2022 થી લઈને 31 ડિસેમ્બર 2022 સુધી કોણ સંભાળશે? ત્યાં બાકીના જે 6 મહિના છે એના માટે સંભાળશે ચેક રિપબ્લિક. તો અત્યારે ફ્રાન્સ પાસે અધ્યક્ષતા છે, એ પછી 6 મહિના પછી કોની પાસે આવી જશે? ચેક રિપબ્લિક પાસે. તો એ પણ સાથે સાથે યાદ રાખશું. અને બાકી ફ્રાન્સે ઓક્ટોબર 2021માં એક સાયરાક્યુઝ 4A નામનો એક સેટેલાઇટ લોન્ચ કરેલો હતો, તો એ પણ યાદ રાખશું. અને હાલમાં જ યાદ હોય તો ફ્રાન્સમાંથી COVID-19 નો નવો વેરિયન્ટ ડિટેક્ટ થયો છે. IHU નામ દીધેલું છે, ત્યારે પણ WHO હજી સુધી આને ઇન્વેસ્ટિગેશનમાં લીધેલો નથી. ઓકે, અને ઓમિક્રોનમાંથી મ્યુટેટ થઈને આ વેરિયન્ટ મળેલો છે, એ પણ સાથે યાદ રાખજો. બાકી ફ્રાન્સના પેરિસમાં છે 2024ના સમર ઓલિમ્પિકનું પણ આયોજન થવાનું છે, તો એ પણ યાદ રાખજો. એના પછીનો ક્વેશ્ચન, હાલમાં જ ONGC એના સૌથી પહેલા મહિલા અધ્યક્ષ કોણ બનેલું છે? જ્યારે સૌથી પહેલા મહિલા અધ્યક્ષની વાત આવે ત્યારે પ્રશ્ન બહુ અગત્યનો થઈ જાય. અને ONGCના સૌથી પહેલા મહિલા અધ્યક્ષ બન્યા છે અલકા મિત્તલ. તો આન્સર આવશે ઓપ્શન સી. તો ઇમેજમાં જો છો આ છે અલકા મિત્તલ અને ONGCના સૌથી પહેલા મહિલા અધ્યક્ષ બન્યા છે. ONGCનું પૂરું નામ થાય ઓઇલ એન્ડ નેચરલ ગેસ કોર્પોરેશન. મુખ્ય મથક નવી દિલ્હીમાં આવેલું છે. સ્થાપના 14 ઓગસ્ટ 1956ના રોજ થયેલી છે. અને એક કન્ફ્યુઝન કરતો પોઈન્ટ આમાં ખાસ યાદ રાખજો, બરાબર. NHAIના ચેરમેન પૂછે તો એમાં આન્સર આવશે અલકા ઉપાધ્યાય. પણ ONGCના સૌથી પહેલા મહિલા અધ્યક્ષ પૂછે તો એમાં આન્સર આવશે અલકા મિત્તલ. અલકા મિત્તલ, અહીંયા કરેક્શન કરી લેજો, અલકા મિત્તલ છે, બરાબર. તો ખાસ યાદ રાખજો. તો આ કન્ફ્યુઝન પોઈન્ટ ખાસ યાદ રાખી લેજો. તાજેતરમાં પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા કયા રાજ્ય ખાતેથી છે 42,500 કરોડ રૂપિયાની પરિયોજનાનો શિલાન્યાસ કરવા અંગે જાહેરાત કરવામાં આવી છે? તો 42,500 કરોડ રૂપિયાની આ પરિયોજનાઓ છે એનો શિલાન્યાસ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી કરવાના હતા. પંજાબ રાજ્ય ખાતેથી પણ થયું શું?
પ્રધાનમંત્રી છે ત્યાં આ બધી યોજનાઓનો છે શિલાન્યાસ કરવા જતા હતા, ત્યાં ફિરોઝપુર ખાતે છે જે કિસાનો છે એ વિરોધ પ્રદર્શન કરતા હતા, તો એમણે રસ્તો રોકીને રાખેલો અને આ શિલાન્યાસ કર્યા વગર જ તે છે જે પ્રધાનમંત્રીને પાછું જવું પડેલું, બરાબર. અને એપ્રોક્સ 15 થી 20 મિનિટ સુધી છે પ્રધાનમંત્રીનો જ્યાં કાફલો હોય એને ત્યાં રસ્તા ઉપર જ વેઇટ કરવો પડેલો હતો, બરાબર. તો આનાથી પ્રધાનમંત્રીની સિક્યુરિટી વિશે પણ થોડા ઘણા પ્રશ્નો ઊભા થયેલા. ગૃહ મંત્રાલયે પંજાબ રાજ્ય પાસેથી છે પ્રધાનમંત્રીની સુરક્ષા અંગેનો રિપોર્ટ મંગાવેલો છે, બરાબર. અને આ ઘટના છે પંજાબ રાજ્યની અંદર બનેલી છે, તો ઘણા બધા પ્રશ્નો ઊભા થયેલા હતા. અને પ્રધાનમંત્રીની સિક્યુરિટી પણ એટલી જ અગત્યની છે કેમ કે આપણા ભારતની અંદર 2 પૂર્વ પ્રધાનમંત્રી એવા છે કે જેની હત્યા થયેલી છે. એક તો ઇન્દિરા ગાંધી 31 ઓક્ટોબર 1984 ના રોજ છે એમની હત્યા થઈ હતી, અને બીજા છે ભારતના પૂર્વ પ્રધાનમંત્રી છે રાજીવ ગાંધી. તો ઇન્દિરા ગાંધીના સન જ છે રાજીવ ગાંધી, એમની પણ હત્યા થઈ હતી 21 મે 1991 ના રોજ. તો એટલા માટે થઈને ત્યારે પ્રધાનમંત્રીની સુરક્ષાનો પણ સવાલ છે ઉઠાવવામાં આવી રહ્યો છે, બરાબર. તો આ ગૃહ મંત્રાલયે પંજાબ રાજ્ય પાસેથી છે આ પ્રધાનમંત્રીની સુરક્ષા અંગેનો અત્યારે રિપોર્ટ પણ મંગાવેલો છે, બરાબર. તો આ ઘટના છે પંજાબ રાજ્યમાં બનેલી છે અને 42,500 કરોડ રૂપિયાની આ પરિયોજનાનો શિલાન્યાસ કરવાના હતા. તો એમાંથી કઈ કઈ યોજનાઓ હતી, તો એમાંથી યાદ રાખવા જેવી જે છે, બરાબર, એ હું તમને અહીંયા શોર્ટ આઉટ કરી દઉં છું. તો યોજનાઓ તો ઘણી બધી છે, પણ એમાંથી આપણે શું યાદ રાખશું, એક તો દિલ્હી કટરા અમૃતસર એક્સપ્રેસ વે બનવાનો છે, દિલ્હીથી કટરા સુધી બનવાનો છે અને અમૃતસર થઈને જશે. તો આમ એકચ્યુઅલમાં લખવું એવી રીતે જોઈએ કે દિલ્હી અમૃતસર કટરા, બરાબર. દિલ્હીથી અમૃતસર જઈ અને પછી કટરા સુધી જશે. તો લાસ્ટ જંકશન છે કટરા છે, તો એ ખાસ ધ્યાન રાખજો. તો દિલ્હી અમૃતસર કટરા છે આ એક્સપ્રેસ વે છે. કુલ એનું લંબાઈ છે 669 કિલોમીટર અને કુલ આના માટે જે ખર્ચો આવેલો છે એ છે 39,500 કરોડ રૂપિયાનો. તો સૌથી મોટો આ જ પ્રોજેક્ટ છે જેનો શિલાન્યાસ કરવાના હતા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી. આ ઉપરાંત અમૃતસર ઉના 4 લેનનું નિર્માણ થવાનું હતું. તો એ કુલ 77 કિલોમીટરનો આખો પ્રોજેક્ટ છે અને એના માટે ખર્ચો આવવાનો છે 17,700 કરોડ રૂપિયાનો. તો એ પણ યાદ રાખશું. ઉપરાંત એક ફિરોઝપુર ખાતે છે પીજીઆઈ સેટેલાઇટ સેન્ટરનો શુભારંભ થવાનો હતો. તો એ 490 કરોડ રૂપિયાના ખર્ચે બનવાનું હતું. ત્યારબાદ કપૂરથલા અને હોશિયારપુર ખાતે છે 2 નવી મેડિકલ કોલેજ ખોલવાની હતી. તો એનો પણ શિલાન્યાસ કરવાનો હતા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી. તો કુલ એટલા પ્રોજેક્ટ છે, આમાંથી યાદ રાખશું, બરાબર. આમાં કેટલા કરોડ રૂપિયાનો પ્રોજેક્ટ છે એ તમે યાદ ન રાખો તો ચાલે પરીક્ષાની દ્રષ્ટિએ, પણ કયા કયા પ્રોજેક્ટ હતા અને કયા રાજ્યના હતા એ ખાસ યાદ રાખજો. અને આમાં તો આખા જંકશન સાથે યાદ રાખજો અને કિલોમીટર પણ યાદ રાખજો, 669 કિલોમીટર, બરાબર. તો આટલું ખાસ ધ્યાન રાખશું. અને અત્યારે ચર્ચાનો વિષય છે એટલે અહીંથી ક્વેશ્ચન આવી શકે. તો એના પછીનો ક્વેશ્ચન આવી ગયો છે આપણી સામે સ્ક્રીન ઉપર. મિલાન યુદ્ધ અભ્યાસ માટે ભારતને આમંત્રિત કરવામાં આવ્યું છે. આ યુદ્ધ અભ્યાસનું આયોજન કયા સ્થળે થવાનું છે? તો મિલાન યુદ્ધ અભ્યાસનું આયોજન થવાનું છે વિશાખાપટ્ટનમ ખાતે. ઓપ્શન એ અહીંયા આપણો આન્સર થશે. હાલમાં જ મિલાન યુદ્ધ અભ્યાસ માટે ભારતને આમંત્રિત કરવામાં આવેલું છે. કુલ 46 દેશો આ યુદ્ધ અભ્યાસની અંદર ભાગ લેવાના છે અને આ યુદ્ધ અભ્યાસનું આયોજન થવાનું છે વિશાખાપટ્ટનમ ખાતે. યુદ્ધ અભ્યાસ માટે થીમ પણ રાખવામાં આવી છે. થીમ પણ યાદ રાખવાની છે, એટલી જ અગત્યની છે. કમરાટરી, કોહેશન એન્ડ કોલાબરેશન. કમરાટરી, કોહેશન એન્ડ કોલાબરેશન આ એની થીમ છે. ગુજરાતીમાં અર્થ થાય એનો મિત્રતા, એકતા અને સહયોગ. 2022ના રોજ આ યુદ્ધ અભ્યાસનું 11મા સંસ્કરણનું આયોજન કરવામાં આવેલું છે અને 25 ફેબ્રુઆરી 2022થી આ યુદ્ધ અભ્યાસ છે શરૂ થવાનો છે. અને સૌથી પહેલી શરૂઆત ક્યારે થઈ એવું કદાચ પૂછે તો આ યુદ્ધ અભ્યાસ છે સૌથી પહેલી વખત શરૂ થયો હતો 1995માં. તો 1995માં શરૂઆત થઈ. હાલમાં 11મું સંસ્કરણ છે અને આયોજન થયેલું છે વિશાખાપટ્ટનમ ખાતે. બાકી હવે ક્વિક ન્યૂઝની ચર્ચા કરશું. ફટાફટ આજનો ક્વિક ન્યૂઝ જોઈએ. તો સૌથી પહેલો ક્વેશ્ચન છે કે જીએસટી કાઉન્સિલની કેટલામી બેઠકની અધ્યક્ષતા નિર્મલા સીતારામને કરી હતી? જીએસટી કાઉન્સિલની 46મી બેઠક હતી અને એની અધ્યક્ષતા કરેલી હતી નિર્મલા સીતારામને. એક બીજો અગત્યનો ક્વેશ્ચન હેડ ક્લાર્કમાં પણ પૂછાયેલો હતો કે જીએસટી કાઉન્સિલ છે 1 જુલાઈ 2017થી લાગુ થયેલું, તો એના માટે કયો બંધારણીય સુધારો થયેલો? તો 101મો બંધારણીય સુધારો હતો, એ પણ યાદ રાખી લેજો. હાલમાં જ કયા દેશના પ્રધાનમંત્રી અબ્દુલ્લા હમદોક છે એને રાજીનામું આપેલું? સુડાનના પ્રધાનમંત્રી હતા, હાલમાં એમણે રાજીનામું આપી દીધું. હાલમાં જ કયા રાજ્યની સરકાર છે એમના દ્વારા ભાગવત ગીતા અને રામાયણ અનુસંધાન કેન્દ્ર બનાવવા અંગે જાહેરાત કરવામાં આવેલી છે? તો પંજાબ રાજ્યની સરકારે આ ભાગવત ગીતા અને રામાયણ અનુસંધાન કેન્દ્ર બનાવવાની જાહેરાત કરેલી છે. આ ઉપરાંત તમને યાદ હોય
તો જગન્નાથ બલરામ રથયાત્રા છે, ઓકે, તો એને પંજાબ રાજ્યની સરકારે સ્ટેટ ફેસ્ટિવલનો દરજ્જો આપેલો હતો. હાલમાં જ પ્રધાનમંત્રી દ્વારા છે મહારાજા વીર વિક્રમ એરપોર્ટના નવા ટર્મિનલ ભવનનું ઉદ્ઘાટન કયા રાજ્ય ખાતેથી કરવામાં આવશે? તો આ મહારાજા વીર વિક્રમ એરપોર્ટ છે એનું નવું ટર્મિનલ છે એ ત્રિપુરા ખાતેથી એનું ઉદ્ઘાટન કરશે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી. હાલમાં જ છે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા છે પ્રોજેક્ટ મિશન 100 વિદ્યા જ્યોતિ સ્કૂલનું ઉદ્ઘાટન છે કયા રાજ્ય ખાતેથી કરવામાં આવ્યું? તો આ પણ ત્રિપુરા ખાતેથી જ કરવામાં આવ્યું છે અને આના પ્રોજેક્ટ અંતર્ગત છે 100 સરકારી શાળાઓ છે અને વિદ્યા જ્યોતિ સ્કૂલમાં કન્વર્ટ કરવામાં આવશે અને આની અંદર છે અત્યાધુનિક સુવિધાઓ છે, આંતરરાષ્ટ્રીય સ્તરની શાળાઓ બનાવવામાં આવશે. હાલમાં જ મોહમ્મદ હાફિઝ છે એમણે આંતરરાષ્ટ્રીય ક્રિકેટમાંથી પોતાની નિવૃત્તિ જાહેર કરી. તે કયા દેશના ખેલાડી છે? તો તે પાકિસ્તાનના ખેલાડી છે. હાલમાં જ એમણે નિવૃત્તિ જાહેર કરી દીધી છે. હાલમાં પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી છે એમણે કયા ઉત્પાદ માટે PSI દ્વારા નિર્મિત એક નવા લોગો અને પોર્ટલનું શુભારંભ કરેલું છે? તો પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ છે હાલમાં જ દૂધ ઉત્પાદ માટે છે નવા પ્રોડક્ટ અને લોગો છે એનો શુભારંભ કરાવેલો છે. હાલમાં જ ભારતની પહેલી જળ ટેક્સી સેવા છે એ કયા રાજ્ય ખાતેથી શરૂ થઈ છે? ભારતની પહેલી જળ ટેક્સી સેવા શરૂ થઈ છે મહારાષ્ટ્ર ખાતેથી. મુખ્યમંત્રી ત્યાંના ઉદ્ધવ ઠાકરે છે, રાજ્યપાલ ભગતસિંહ કોશ્યારી છે. હાલમાં જ ટેસ્લા કંપની દ્વારા નિયુક્ત થનાર સૌપ્રથમ ભારતીય વ્યક્તિનું નામ જણાવો. તો ટેસ્લા કંપનીએ એક સોશિયલ મીડિયા ઉપર રિક્રુટમેન્ટ કરેલું હતું. એમાં સૌથી પહેલા વ્યક્તિ જે નિયુક્ત થયા છે અશોક એલ્લુસ્વામી. બરાબર, ટેસ્લા કંપનીમાં નિયુક્ત થનાર સૌથી પહેલા ભારતીય વ્યક્તિ અશોક એલ્લુસ્વામી. બાકી ફટાફટ આજના 10 ક્વેશ્ચનના આન્સર જોઈ લઈએ. તેમાં સૌથી પહેલો ક્વેશ્ચન હતો કે સંયુક્ત રાષ્ટ્રએ કયા વર્ષને બાજરાનું વર્ષ જાહેર કરેલું છે? તો 2023ને બાજરાનું વર્ષ જાહેર કરેલું છે. મિસ યુનિવર્સ 2021 બનેલા છે હરનાસ કૌર સંધુ. ચીનમાં ભારતના નવા રાજદૂત બનેલા છે પ્રદીપ કુમાર રાવત. નવા ભારતના ડેપ્યુટી નેશનલ સિક્યુરિટી એડવાઇઝર બનેલા છે વિક્રમ મિશ્રી. હાલમાં ગુજરાત હાઈકોર્ટના નવા મુખ્ય ન્યાયાધીશ કોણ છે? વિક્રમ નાથ. અને પંચાયતી રાજનો ગુજરાતમાં અમલ ક્યારે થયેલો હતો? પંચાયતી રાજ ગુજરાતમાં શરૂ થયેલું 1963 થી. સૌથી પહેલું રાજ્ય કયું એવું પૂછે તો રાજસ્થાન, બરાબર, અને ગુજરાતમાં અમલ ક્યારથી થયો તો 1963 થી. વિજયભાઈ રૂપાણીએ સ્વતંત્રતા દિવસની ઉજવણી કરેલી હતી જુનાગઢ ખાતેથી. હાલમાં તો ભૂપેન્દ્રભાઈ પટેલ છે, પણ જ્યારે ઓગસ્ટ મહિનામાં સ્વતંત્રતા દિવસ ઉજવાયો એ વખતે હજી વિજયભાઈ રૂપાણી ગુજરાતના મુખ્યમંત્રી હતા. ગુડ ગવર્નન્સ ઇન્ડેક્સમાં, બરાબર, મોટા રાજ્યની શ્રેણીમાં કેરળ પ્રથમ ક્રમ પર છે, ઓકે, અને કેન્દ્ર શાસિતમાં દીવ દમણ દાદરા નગર હવેલી પહેલા ક્રમે છે. ગુજરાતનો રેન્ક છે 6. હાલમાં જ કયા રાજ્યની સરકારે વતન પ્રેમ યોજના છે શરૂ કરી? વતન પ્રેમ યોજના શરૂ કરી આપણી ગુજરાત રાજ્યની સરકારે. ગો ગ્રીન યોજના પણ શરૂ કરી છે. ભૂપેન્દ્રભાઈ પટેલ જે મુખ્યમંત્રી બન્યા પછી ગો ગ્રીન યોજના શરૂ કરી છે ઇલેક્ટ્રિક વ્હીકલમાં સબસિડી માટે. ટ્વિટરના નવા સીઈઓ બન્યા છે પરાગ અગ્રવાલ. તો બસ આજના 10 ક્વેશ્ચન. બાકી આપણા કરંટ અફેરનું પીડીએફ સબસ્ક્રિપ્શન જોઈતું હોય તો 3 મહિના, 6 મહિના, 12 મહિના અથવા 24 મહિના માટે લઈ શકો છો. ડિસ્ક્રિપ્શનની અંદર આની લિંક મળી જશે અને કરંટ અફેરના પીડીએફ સબસ્ક્રિપ્શન હેઠળ છે તમને 1 મહિનાની અંદર છે 4 વીકલી મેગેઝિન મળશે અને 1 મંથલી મેગેઝિન મળશે. તો ટોટલ 5 પીડીએફ તમારી ઈમેલ આઈડીમાં આવશે 1 મહિનાની અંદર અને જે તારીખથી પીડીએફ સબસ્ક્રિપ્શન લેશું એ તારીખ પછીની પીડીએફ તમને મળશે. એ પહેલાની પીડીએફ માટે મસ્ત મજાની ઓફર છે. 12 મહિનાના કરંટ અફેર માત્ર ને માત્ર 199 રૂપિયામાં મળી જશે તમને. 1 જાન્યુઆરીથી ડિસેમ્બર 2021 સુધીના કરંટ અફેર કવર કરવામાં આવશે. તો આની પણ લિંક ડિસ્ક્રિપ્શનમાં મળી જશે અને આપણી વેબસાઇટ પણ છે. વધુ માહિતી માટે વિઝિટ કરી શકો છો www.stareducationbyhardikchhatba.com અને હેલ્પલાઇન નંબર પણ છે આપણો. વોટ્સએપ હેલ્પલાઇન નંબર છે 9427207162. મળશું નેક્સ્ટ વિડીયોમાં નવા કરંટ અફેર સાથે. ત્યાં સુધી રજા લેશું. આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી. થેન્ક યુ ફોર વોચિંગ સ્ટાર એજ્યુકેશન.